हरे कृष्ण प्रभु जी। सादर प्रणाम। हरे कृष्णा। हरे कृष्ण हरे प्रभु दंडवत प्रणाम। हरे दंडवत कृष्ण प्रभु जी दंडवत प्रणाम। તમારું બધાનું ખૂબ સ્વાગત છે મેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. તેની શરૂઆત મંગલાચરણની સાથે કરશું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વને. हरे कृष्णा दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। ज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो हरे कृष्ण प्रभु। कृष्ण पृष्ठाय भूतले श्रीमती जय पताका स्वामिन् इति नामिने। नमो आचार्य पदाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दया नगर गाम तारिणे। नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि वृंद। हरे कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु। देवी અને આસુરી સ્વભાવ ચેપ્ટર નંબર 16। ત્રણ ગુણો વિશે આપણે જાણ્યું, ત્રણ ગુણો વિશે આપણે સમજ્યું અને એ ત્રણ ગુણો આપણે હવે ઓળખતા શીખી ગયા છીએ। ગઈકાલના અધ્યાયમાં આપણને કેવી રીતે ઓળખવાનું એ પણ જ્ઞાત થઈ ગયું છે। હજી એક એવો સ્વભાવ છે આપણો જે દરેકના અંદર આપણને જોવા મળે છે। કયો સ્વભાવ છે? તો કે દૈવી અને આસુરી સ્વભાવ। આ પણ આપણે નિહાળવો અને આને સમજવો ખૂબ જરૂરી છે અને એ દરેકના એમાં આ સ્વભાવ આપણને જોવા મળે છે। તો આ સ્વભાવના હોવાના લીધે આપણી સાથે કેવી સિચ્યુએશન નિર્માણ થાય છે અને માયાદેવી આપણા ઉપર કેવી રીતે પ્રભાવ પાડે છે એ આપણને આજના અધ્યાયમાં ક્લિયર કરશે। ખાલી માયાદેવીનો પ્રભાવ જ નથી, દૈવી અને આસુરી સ્વભાવ પણ મહત્વનો છે। એટલે આ બધાનું કોમ્બિનેશન આપણે એક સાથે કરવાનું છે જો આપણે ભગવત પ્રાપ્તિ કરવી હોય તો। આપણને સ્ટાર્ટિંગમાં એવું લાગતું કે બહુ સિમ્પલ છે ભગવત પ્રાપ્તિ કરવું, હવે ખબર પડશે કે કેટલું અઘરું છે।
પણ સિમ્પલ કરી શકાય છે. અશક્ય અહીંયા કાંઈ જ નથી, બધું શક્ય છે. કેવી રીતે સિમ્પલ કરી શકાય છે? તો બસ આ બધા ગુણોને ઓળખવું અને આમાં આપણે ધીરે ધીરે પ્રગતિ કરવી અને એક સાઈડ પર ભક્તિ માર્ગ પકડી રાખવો. શરૂઆત કરીએ. શ્રી ભગવાન વાચ. હું સમયના અભાવના લીધે હું ખાલી અનુવાદ વાંચું છું, કારણ સ્લાઇડ વધારે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા અને સાદાઈ. જો કયા નોટ ડાઉન કરવાના છે બધા ગુણોને. શું કીધું છે? નિર્ભયતા, કશાથી આપણે બીવાનું નથી. કેમ નથી બીવાનું? કોણ કહેશે? હરે કૃષ્ણ. હવે 16 નંબરનું ચેપ્ટર છે, તમારા પાસેથી મને આન્સર અપેક્ષિત છે. હરે કૃષ્ણ. પાછલા અધ્યાયમાં ભગવાને આપણને જ્ઞાન આપેલું છે. કોણ કહેશે શું કામ નથી બીવાનું? હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? આવે છે પ્રભુજી, આવે છે. આવે છે અવાજ પ્રભુજી. પ્રશ્ન સમજાણો નથી, એકવાર ફરીથી. પ્રશ્ન એવી રીતે છે કે અહીંયા આપેલું છે કે નિર્ભયતા, સેનાઈથી બીવાનું નથી. શા માટે આપણે કશાયથી બીવાનું નથી? ભગવાન આપણી સાથે હોય તો આપણે કશાનો ડર જ ના હોય. કેમ કે દુઃખ સુખ બધું ભગવાન જ આપણામાં ઉત્પન્ન કરે છે. તો ભય પણ ભગવાન જ હોય તો ભગવાનથી આપણે ડરવાની જરૂર ન હોય. એટલા માટે આપણે સેનાઈથી ડરવાની જરૂર નથી. પ્રભુજી, હું શરીર નથી, હું આત્મા છું. એવું એ જ્ઞાન હોવું જોઈએ. હરે કૃષ્ણ. આપણે સત્વગુણની એક ક્વોલિટી જોઈ ગયા હતા. યાદ છે? સત્વગુણમાં શું કીધેલું? જે ન્યુટ્રલ રહે છે. શું કીધેલું? જે ન્યુટ્રલ રહે છે એ ભગવાનને પ્રિય છે. એટલે આ જે કાંઈ પણ ભૌતિક જગતમાં થઈ રહ્યું છે, આ બધું શેનાથી થાય છે? આપણે જાણ્યું, ભગવાનના કૃપાથી, ભગવાનના ઈચ્છાથી થાય છે. આપણે નિમિત્ત માત્ર છે. તો પછી આપણે શું કામ નિર્ભય રહેવાનું છે? તો આ બધું ભગવાન દ્વારા જ થઈ રહ્યું છે. તો લાભ થાય કે હાનિ થાય, આપણે ચિંતા કરવાની છે કે નથી કરવાની? એટલે અહીંયા કીધું છે કે જેનામાં આ ક્વોલિટી છે. કઈ કઈ? તો કે જે નિર્ભયતા, આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે શું? ફક્ત સ્નાન કરીને આપણે શરીર શુદ્ધિ કરીએ એટલે આત્મશુદ્ધિ કહે છે? નહીં. આત્મશુદ્ધિનો અર્થ શું છે? કે આપણી જે આત્મા છે એનું શુદ્ધિકરણ. એનું શુદ્ધિકરણ કેવી રીતે થાય? હરે કૃષ્ણ. કોણ હરે કે કૃષ્ણ પ્રભુ. કેવી રીતે થાય? ભક્તિ કરવાથી. હરી બોલ. આપણે જો ભક્તિ કરીએ તો આત્મશુદ્ધિ થાય છે. અને આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, આધ્યાત્મિક જે જ્ઞાન છે એને હંમેશા વધારતું રહેવું જોઈએ. એટલે એવું નથી કે આપણે ખાલી 18 દિવસના ક્લાસ થઈ ગયા, બસ હવે મારે નથી કરવા. લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5 બધું કરવું જોઈએ. આગળ વધીએ તો કીધું છે દાન. જો અહીંયા દાન કહેવામાં આવ્યું છે, દાનનું પણ ઘણું મહત્વ છે. એટલે આપણે આના વિશે ડિટેલ્સમાં પાછું ચર્ચા કરશું કે કેવા પ્રકારનું દાન દેવું જોઈએ, કઈ જગ્યાએ દેવું જોઈએ. આ બધું ખૂબ મહત્વનું છે. આગળનો ટોપિક આવે છે આત્મસંયમ. આત્મસંયમ ખૂબ જરૂરી છે. બીજા ચેપ્ટરથી આપણને કન્ટિન્યુ સમજાવવામાં આવે છે કે આત્મસંયમ કેવી રીતે રાખવાનો છે. તો કે આ જે ઇન્દ્રિયો છે, આ ઇન્દ્રિયો ઉપર આપણું કંટ્રોલ હોવું જોઈએ. અને ઇન્દ્રિયોની સાથે શેના પર કંટ્રોલ રાખવાનું છે? હરે કૃષ્ણ. ઇન્દ્રિયો શેના પર? મન પર પ્રભુજી. બોલ. મન ઉપર કંટ્રોલ રાખવાનું છે. જ્યારે મન ઉપર અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ રાખશું તો આત્મસંયમ કર્યો ગણાશે. આગળ છે યજ્ઞપરાયણતા. એટલે શું ખબર છે? હરે કૃષ્ણ. કેમ આજે કોઈ બોલતું નથી? સમજાતું નથી. જપ યજ્ઞ પ્રભુજી. હરે બોલ. જપ યજ્ઞ. આગળ લખ્યું છે વેદ અધ્યયન. એટલે આ જે વેદો છે, આપણે આગળ કેટલા બધા વેદો છે, એમાં પણ આપણને તો ભાગવતમ છે આપણી પાસે. જો ભગવદ ગીતા, ભાગવતમ, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ, ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ, કેટલા બધા આપણે આગળ ઓપ્શન છે. પણ આપણે ખાલી શું કરે છે, ક્યારેક ક્યારેક ખાલી ભગવદ ગીતા જ રીડ કરતા છે. પણ હજી જ્ઞાન વધારવું હોય તો આ બીજા જે મહત્વપૂર્ણ છે એ બધાને આપણે હંમેશા આપણા જીવનમાં કન્ટિન્યુઅસ એનું જ્ઞાન લેતું રહેવું જોઈએ, વાંચતું રહેવું જોઈએ.
અને આ બધું જયારે આપણે વાંચશું તો આપણને ધીરે ધીરે સમજાશે. એવું નથી કે આજે વાંચી લીધું તો આપણે બધું આપણને સમજાઈ ગયું, નહીં સમજાય. કારણ કે આપણને બધું સમજવા માટે એ લેવલ પર પહોંચવું પડશે, એટલું સિદ્ધ થવું પડશે. અને જ્યાં સુધી આપણો એક કહીએ ને કે આપણે જ્યાં સુધી અનુભવ નથી લેતા ત્યાં સુધી આપણે માનતા નથી, જ્યાં સુધી આપણે જોતા નથી ત્યાં સુધી આપણે માનતા નથી. તો ક્યારે ખબર પડશે? જ્યારે પોતે વાંચશું ને ત્યારે ખબર પડશે કે એક્ઝેક્ટલી છે શું. આગળ છે તપશ્ચર્યા. કઈ તપશ્ચર્યા કરવાની વાત આવે છે ખબર છે? અહીંયા તપશ્ચર્યા એટલે અષ્ટાંગ યોગની વાત નથી થઈ રહી. હરે કૃષ્ણ. વ્રત તપશ્ચર્યા કોણ કહે છે? વ્રત હરે કૃષ્ણ. વ્રત તો એકાદશી છે આત્મા શુદ્ધિ માટે. તપશ્ચર્યા ઘણા પ્રકારની હોય છે. મૌન રાખીએ તો મોઢાનું તપ, શરીરનું તપ, મનનું તપ. આપણને આગળના એમાં શીખવા મળશે કે આ બધું કરવું જરૂરી છે. અને આ તપ શેની માટે કરીએ છીએ આપણે? વાણીનું બી તપ હોય ને. હા, એ જ કહું ને, મૌનનું તપ, વાણીનું તપ. તો આ હરે બધા તપ. કૃષ્ણ. મન, વાણી અને કર્મનું તપ. હા, આ બધું શું કામ કરીએ છીએ આપણે તપશ્ચર્યા? ખબર છે આની પાછળનું રીઝન? શું કામ આપણે તપશ્ચર્યા કરીએ છીએ આ બધી? આત્મશુદ્ધિ માટે. હા, હાજી. ભક્તિમાં વધારો થાય. બીજાને આચરણ, ગુરુજી તપ કરતા હોય તો એના આચરણથી આપણે પણ શુદ્ધ થઈએ અને બીજાને પણ શીખવી શકીએ. એટલે તપનો મિનિંગ જ એ છે કે આપણે એના પર કંટ્રોલ લઈ રહ્યા છીએ. જે પણ બાબતની તમે તપ કરી રહ્યા છો ને એના ઉપર તમે કંટ્રોલ લ્યો છો, એનો મિનિંગ એ થાય છે. કેવી રીતે આપણે સમજીએ? ફોર એક્ઝામ્પલ, હું હરે કૃષ્ણ મહામંત્ર કરું છું કન્ટિન્યુઅસ, તો હું શું કરું છું? મારા એનાથી એમાં હું દ્રઢ થાઉં છું. બરાબર? આપણે એકાદશી કરીએ છીએ. એકાદશી કરવાના બે ફાયદા છે, ખબર છે? એક તો આધ્યાત્મિક લેવલનો ફાયદો છે અને એક ભૌતિક લેવલનો પણ ફાયદો છે. જ્યારે તમે એકાદશીનું કાઉન્ટિંગ જોશો, તમે આ નિહાળ્યું હશે કે નહીં ખબર નહીં, પણ એક ચર્ચા તરીકે આપણે એને જોઈ શકીએ કે તમે જ્યારે એકાદશીનું કાઉન્ટિંગ જોશો તો બરાબર સેન્ટરમાં આવે છે. બરાબર ને? આખા મહિનાના સેન્ટરના જે પાર્ટ છે એમાં આવે છે એકાદશી. તો એ પીરિયડ એવો છે કે તમે જે કાંઈ પણ ગ્રહણ કરેલું હોય છે તો એક સિચ્યુએશન એવી આવે કે જો આપણે ઘરમાં પણ આપણે સાફ સફાઈ કરતા હોઈએ છીએ, જ્યારે દિવાળી આવે એવું બધું આવે તો આપણે સાફ સફાઈ કરીએ છીએ. એવી રીતે આપણી બોડી પણ સાફ થવી જરૂરી, તો એને સ્ટોપ કરવું પડે. સાફ સફાઈ કરવી હોય તો પહેલા સ્ટોપ કરવું પડે. તો એ એક દિવસનો જે ઉપવાસ છે ને એનાથી બોડી આપણી સાફ થઈ જાય છે. આ ખબર નહીં હોય, જે સાયન્સના સ્ટુડન્ટ હશે એમને ખબર હશે આ બધી બાબત. તો એ પણ એક પ્રકારનું તપ છે. તો જે કોઈ પણ તપ કરીએ છીએ ને એ આપણા લાભ માટે આપણે કરીએ છીએ, એમાં આપણે દ્રઢ થઈએ છીએ, એમાં આપણે હજી આગળ આવીએ છીએ. અને આગળ લખ્યું છે સાદાઈ. ભગવાને આની પહેલા પણ આપણને કીધું છે કે આને બધાને સમાન દ્રષ્ટિએ જોવાનું છે. તારે અમીર હોય, ગરીબ હોય, સુખ હોય, દુઃખ હોય, બરાબર ને? અનુકૂળ પરિસ્થિતિ હોય કે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય, ન્યુટ્રલ રહેવાનું છે. તો આને શું કહેવાય છે? સાદાઈ. ફોર એક્ઝામ્પલ, સમજો મારે આગળ કોઈ સાદા કંપનીનો ફોન છે, હું એ ફોન પણ વાપરી શકું છું અને એકદમ મોંઘામાં મોંઘો કંપનીનો પણ ફોન છે, હું એ પણ વાપરી શકું છું. પણ જો હું મારું કામ સાદા ફોનથી થાય છે તો પછી મારે મોંઘો લેવો જોઈએ કે ન લેવો જોઈએ? તો આવી જ રીતે આપણા જીવનનું છે કે આપણું જે જીવન છે આપણને ક્લિયરન્સ મળેલું છે કે શેની માટે આપણે જીવી રહ્યા છીએ, આપણે શું કરવાનું છે, આપણે અહીંયા ફસાઈ ગયા છે. તો આપણે જે ઇન્દ્રિય તૃપ્તિનો જે લાભ લેવાનો છે, ફોર એક્ઝામ્પલ આપણને એવું થાય કે આપણે ઘર લીધું હોય એટલે આપણને એમ થાય કે હવે બંગલો લેવો છે, પછી થાય મહેલ લેવો છે, તો આ ખોટું છે. જે છે એમાં સમાધાની રહેવું, આને કહેવાય છે સાદાઈ. જે આપણી પાસે છે એમાં સમાધાની રહેવું એને કહેવાય છે સાદાઈ. એટલે આ જે પોઈન્ટ છે આ બધા પોઈન્ટ સત્વગુણમાં આવે છે. કયા કયા પોઈન્ટ છે? તો કે નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદ અધ્યયન, તપશ્ચર્યા અને સાદાઈ. આગળ વધીએ. અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાસ્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા અને નિશ્ચય. આ શેના ગુણો છે બધા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચલો ચેટ બોક્સમાં લખજો. આજે તમે બધા બોલતા નથી, ખબર નહીં કેમ. દૈવી ગુણો છે પ્રભુજી. હા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા મનની ઈચ્છાથી મુક્તિ.
આ સર્વ દિવ્ય ગુણો છે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. કોનામાં હોય આ બધા? જે કન્ટિન્યુઅસ ભક્તિ માર્ગ પર હોય ને એના પાસે આ બધા ગુણો જોવા મળે છે. અન્યથા આ બધા ગુણો જોવા મળે નહીં. કેમ? તો કે ભૌતિક જગતમાં સંકળાયેલા હોય છે એટલે આ બધા ગુણો એનામાં જોવા મળે નહીં. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો. છિન્દ્રા અન્વેષણ છે એનું મતલબ કઈ સમજાવી શકશો કે છેલ્લે કરીશું? હા, લાસ્ટમાં આપણે ચર્ચા કરીએ. નિંદા નિંદા થાય એનો અર્થ. નિંદા ન કરવી એમ. હા, નિંદા. હરે ઓકે, કૃષ્ણ. આભાર. ચાડી ખાવી, નિંદા કરવી એ અર્થ લખેલો છે એમ. પાછળ છે બુકમાં જો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ ભગવદ ગીતાના મૂળ રૂપે છે ને એમાં પાછળ એનો અર્થ લખ્યો છે શબ્દાવલીમાં. નિંદા અને ચુગલી ન કરવી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે પાર્થ, દમ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ બધું શેમાં આવે છે? તો કે આ આસુરી પ્રવૃત્તિ વાળા માણસોના ગુણ છે. કેવા ગુણ કીધા છે? દમ, અભિમાન એટલે ઈગો, પછી છે ક્રોધ, આ બધું પતનના કારણ છે. આ બધા કઠોરતા અને અજ્ઞાન, જેનામાં અજ્ઞાન હોય ને એનામાં બધી ક્વોલિટી જોવા મળે છે. તો આ બધું શું છે? તો કે આ બધું આસુરી પ્રવૃત્તિ વાળા માણસોના ગુણો છે. અહીંયા બે પિક્ચર બતાડેલા છે, તમારે કહેવાનું છે કયા ગુણમાં આવે છે. હરે કૃષ્ણ. ઓબ્ઝર્વેશન છે. લેફ્ટ સાઈડ નું પિક્ચર છે એ કયા ગુણમાં આવે છે, રાઈટ સાઈડ નું પિક્ચર છે એ કયા ગુણમાં આવે છે? ચલો. દૈવી ગુણમાં છે. પેલું ચિત્ર છે તે ગરીબ બોલ. માણસ બેઠો છે અને એને અમીર માણસ એને કઈક સાત્વના આપે છે એમ. એટલે ઈ દાન પુण्य કરતો હોય તો એ તો દૈવી ગુણ એમ. હરી બોલ. અને રાઈટ અસુરી ગુણમાં, બીજું અસુરી ગુણમાં છે એમ લાગે છે દ્રશ્ય. હરે હરે કૃષ્ણ. તો હવે આપણે આના ઉપરથી જ સમજીએ કે જે રાઈટ સાઈડ નું પિક્ચર છે એ નુકસાનકારક છે ને, પોતાનું પણ નુકસાન કરે છે અને પ્રકૃતિનું પણ નુકસાન કરે છે. જ્યારે કે પેલું જે પિક્ચર છે એ પોતાની પણ કઈ પ્રગતિ કરે છે અને સામેવાળાની પણ પ્રગતિ કરવામાં એને મદદ કરે છે. કેવી રીતે પોતાની પ્રગતિ થાય છે ખબર છે? તમે જ્યારે કોઈને આવી રીતે નિસ્વાર્થ ભાવે, ભાવ બહુ મહત્વનો છે, કયા ભાવે તમે હેલ્પ કરો છો. તમે જો ફળની ઈચ્છાથી હેલ્પ કરશો તો એ કાઉન્ટ થશે રજોગુણના હિસાબથી. પણ તમે નિસ્વાર્થ ભાવે કોઈ ફળની ઈચ્છા રાખ્યા વગર જો તમે કરશો કોઈની મદદ, તો એ તમારું સારા એવા પુણ્યના એમાં કાઉન્ટ થાય છે. એટલે અહીંયા આપણે સમજી શકીએ છીએ કે જો નિસ્વાર્થ ભાવથી આપણે કોઈ દિવસે કોઈને હેલ્પ કરે તો એ આપણી પણ પ્રગતિ કરાવે છે અને સામેવાળાને પણ એનો ફાયદો થાય છે. આગળ વધીએ તો આ બંને જે ક્વોલિટી છે, એક પોઝિટિવિટી અને એક નેગેટિવિટી વાળી, આ બંને આપણે અંદર જોવા મળે છે. આપણા જ અંદર અમુક અમુક સમયમાં આ ઉપર નીચે, જેવી રીતે ઓલી માયાદેવીઓ પ્રભાવ નાખે છે ને આપણા પર, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, એવી જ રીતે આ બંનેની પણ હરીફાઈ ચાલતી હોય છે. જે મોલી રસ્સીમાં ખેંચતા આપણને બદલ છે એવી રીતે આ બંનેની હરીફાઈ ચાલતી હોય છે. ક્યારેક આપણામાં આસુરી ગુણ વધી જાય છે તો ક્યારેક આપણામાં દૈવી ગુણ વધી જાય છે. જ્યારે આપણે કોઈ ભગવાનના સ્થાન પર જાય છે ત્યારે આપણામાં દૈવી ગુણ વધી જાય છે મોસ્ટલી, અને જ્યારે આપણે ક્યાંક બારે ફરવા જઈએ છીએ તો આપણામાં આસુરી ગુણ વધી જાય છે. બસ આ ગુણોને ઓળખતા આવડવા જોઈએ કે કયા સિચ્યુએશન પર અત્યારે આ ગુણ વર્ક કરી રહ્યું છે, એને બેલેન્સ કરતા શીખવાનું છે. બેલેન્સ ઇન સેન્સ કે શું, કે ઠીક છે આપણે એને પૂરેપૂરું નષ્ટ તો નથી કરી શકતા, કેમ તો આપણું મન ઉપર કંટ્રોલ નથી, બરોબર ને. આપણે કેટલું પણ કરી લઈએ છીએ તો મન ઉપર કંટ્રોલ નથી, નષ્ટ નથી, પણ એને ધીરે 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 કરીને ઓછું કરવા માટે અહીંયા એક ક્વેશ્ચન છે કે આ બંને ગુણ છે, તમારે જો આસુરી ગુણ ઉપર તમારું વર્ચસ્વ વધારવું હોય તો તમારે શું કરવું પડે? હરે કૃષ્ણ. મેં ક્વેશ્ચન કરેલો છે, ધ્યાનથી સમજો. આસુરી ગુણ છે એના ઉપર તમારે વર્ચસ્વ વધારવું હોય તો તમારે શું કરવું પડે? ખરાબ કાર્ય તરફ વધારે ધ્યાન આપો એટલે અસુરી ગુણો વધે છે. ધર્મના સિદ્ધાંતો ન પાડીએ એટલે અસુરી ગુણ વધી જાય. હા, ભૌતિક પ્રકૃતિમાં તમે મિક્સઅપ થઈ જાઓ ને એટલે આસુરી ગુણ વધી ગયા સમજવાનું. અને એને જો ઓછું કરવું હોય, તમારે શુદ્ધતા તરફ વધવું હોય તો પછી સારા ગુણોને વધારવું પડશે તમારે. અને કેવી રીતે વધે છે તો કે ભક્તિ માર્ગ પર આવીને.
આ બહુ મહત્વનું છે, સમજવાનું છે, અને ન સમજાય તો ફરી ક્વેશ્ચન કરવાનું છે, કારણ આ સમજાશે તો આપણે પોતાનો ઉદ્ધાર કરી શકશું, નહીં તો નહીં. ખાલી માયાદેવીને કંટ્રોલ કરીને કાંઈ થવાનું નથી. આ બે ગુણને પણ કંટ્રોલ કરતા આવડવા જોઈએ, કારણ કે આ બંને ગુણ આપણા અંદર જ છે. અહીંયા ખૂબ સરસ એક્ઝામ્પલ સાથે આપણને સમજાવવામાં આવેલું છે કે બે એપલ રાખવામાં આવેલા છે, એક ખૂબ સારું છે અને એક થોડું ખરાબ થઈ ગયેલું છે. તો હવે આ બંનેને હું જો સાથે રાખું 2 દિવસ પણ, તો શું થશે? બીજો બી સારું ખરાબ છે, થઈ જશે એપલ. બીજું બી સારું એના છે, ખરાબ થઈ જશે. હા, અને રાઈટ સાઈડમાં એક પિક્ચર છે જેમાં જસ્મીનનું ફૂલ છે અને બાજુમાં ડસ્ટબિન મૂકેલું છે. ડસ્ટબિનમાં ગંદી વાસ આવી રહી છે, એકદમ દુર્ગંધ મારી રહ્યું છે ડસ્ટબિન, અને એમાં હું જો જાસ્મીનના ફૂલ નાખું તો શું થાય? એ ફૂલમાંથી બી ગંદી વાસ. દુર્ગંધ જ આવશે. હા, ફૂલની સુગંધ છે ઓછી થઈ જશે. તો બંને પિક્ચર આપણા માટે બહુ મહત્વપૂર્ણ છે. પહેલું પિક્ચર આપણને એ દર્શાવે છે કે આપણે જેવા સાથે રહેશું એવા આપણે થઈ જશું, અને બીજું પિક્ચર એ દર્શાવે છે કે આપણે જો ખરાબ બાબતમાં જશું તો આપણામાંના સારા ગુણો ઓછા થતા જશે. પહેલા પિક્ચરમાં શું બતાડે છે કે સંગતનો અસર થશે, જ્યારે બીજા પિક્ચરમાં આપણને બતાડી રહ્યા છે કે આપણા અંદરની જે ક્વોલિટી છે એ પણ ધીરે ધીરે ઓછી થઈ જાય છે, કારણ કે આપણે ભૌતિક જગતમાં જીવી રહ્યા છીએ. એટલે આ બહુ સમજવા જેવી બાબત છે. સંગત કેવી રાખવાની છે, કોન્ટેક્ટ કોના સાથે રાખવાની છે, કેટલા પ્રમાણમાં રાખવાના છે, આ બધું આપણે બહુ વિચારપૂર્વક કરવાનું છે. હવે આપણને એમ થાય કે પ્રભુ આટલું બધું કરતા બેસશું ને કે સામેવાળા વ્યક્તિ સાથે પહેલા તો એને પારખશું કે આ કયા ગુણમાં છે કયા નહીં, અને પછી આપણે નોટ ડાઉન કરીને પછી આપણે કરવા બેસશું તો આ બધું પોસિબલ લાગતું નથી, આપણને એવું થાય, બરાબર ને? પણ આ જ્યારે આપણે કરશું ને તો જ આપણે ભગવત પ્રાપ્તિ તરફ આગળ વધી શકશું, નહીં તો પોસિબલ થવાનું નથી. માયાદેવી કન્ટિન્યુઅસ એનું કામ કરી રહી છે. આપણે એનાથી કેવી રીતે બચવાનું એની માટે આપણે કામ કરવું જરૂરી છે. ડેલી રૂટીન કરીને આપણે આ બધું કરવાનું છે. એવું નથી કે આપણે ખાલી આ જ કરવાનું છે, ડેલી રૂટીન કરીને આ કરવાનું પ્રયત્ન કરવાનો છે. આનું પણ આપણે ચાર્ટ બનાવી શકીએ છીએ, જેવી રીતે આપણે પાછળ ચાર્ટની વાત કરી હતી 3 દેવીના, એ પ્રમાણે આનું પણ ચાર્ટ ઇન સેન્સ કે આપણે આપણા ગુણો લખીને રાખવાના છે. જ્યારે આપણી સાથે એવા સિચ્યુએશન થાય આપણે તરત ઓળખતા આવડવા જોઈએ કે મારામાં આ ક્વોલિટી વધી રહી છે, મારે એને સ્ટોપ કરવું જોઈએ. પોતાની ભૂલ પોતાને સમજાવવી જોઈએ. જ્યારે હું સામેવાળા વ્યક્તિ સાથે આપણે વાત કરતા અને આપણને એવું ક્લિક થવું જોઈએ કે નહીં અહીંયા મારી ભૂલ થાય છે, તરત ત્યાં પોતાને સ્ટોપ કરવું જરૂરી છે. આપણે આપણી પસંદગી આપણા રીતે તૈયારી કરવાની હોય. કેવી રીતે કરવાની છે? તો કોઈ આવીને આપણને કહેવાનું નથી કે આ સારો છે કે ઓલો સારો છે. આપણે જોવાનું છે કે સારું શું છે, સારું શું નથી. ક્વોલિટી આપણે ચેક કરવાની છે. કેમ આપણે ચેક કરવાની છે? તો રહેવાનું આપણે છે, જ્ઞાન આપણી પાસે છે, બીજા પાસે કેટલું જ્ઞાન છે આપણને ખબર નથી, બરાબર ને? અને અત્યારના જમાનામાં એટલે અત્યારે જે ભૌતિક જગત છે એમાં બધા એકબીજા સાથે કોન્ટેક્ટ શું કામ કરે છે ખબર છે? પોતાના ફાયદા માટે. આ ધ્યાનમાં રાખજો, પોતાના ફાયદા માટે બધા એકબીજા સાથે જોડાયેલા છે. જો કોઈને કોઈની જરૂરત જ ન હોત તો બધા ભગવત પ્રાપ્તિ માટે તૈયારી ન કરત. એટલે અહીંયા સમજવાનો પ્રયત્ન કરજો. આ ભૌતિક જગત છે, બહુ વિચારપૂર્વક સંગત રાખવાની છે. આ સંગત ઉપર જ આપણું આગળનું બધું ડિપેન્ડ કરે છે. આગળ વધીએ. શુદ્ધિકરણની પ્રક્રિયા, ભક્તિમય સેવાઓ, જે નવદા ભક્તિ છે એની ચર્ચા કરેલી છે આપણે, એટલે એની વધારે આપણે ચર્ચા કરતા નથી. જેમ કે જપ કરવું, શ્રવણ કરવું શાસ્ત્રોનું, ભગવાનને ભોગ અર્પણ કરીને પછી એ ગ્રહણ કરવું એટલે પ્રસાદનું સન્માન કરવું, આ બધી બાબતો એમાં આવે છે. આપણે આ બધું ધ્યાન રાખવાનું છે. બંને ગુણો અહીંયા દેખાડ્યા છે, એ બંને વચ્ચે પણ આવી રીતે યુદ્ધ ચાલતું હોય છે. 5મો શ્લોક ખૂબ સરસ રીતે અહીંયા આપણને સમજાવશે. હવે દિવ્ય ગુણો મોક્ષ માટે અનુકૂળ છે. જો મોક્ષ પ્રાપ્ત કરવું હોય તો એની માટે દિવ્ય ગુણો અનુકૂળ છે. અને આસુરી ગુણ શેની માટે છે? તો કે બંધન આપવા માટે, કર્મના બંધનમાં આપણને બાંધે છે અને પતન તરફ લઈ જાય છે. હે પાંડુ પુત્ર, તું ચિંતા કરતો નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જ જન્મ્યો છે. આ કોની માટે કીધું છે? અર્જુન માટે કીધું છે, કારણ એનામાં જે ગુણો છે બધા દૈવી ગુણો છે. આપણે પહેલા ચેપ્ટરમાં જોયું કે સામે ફેમિલી મેમ્બર વાળા હતા તો યુદ્ધ કરવાની ના પાડી દીધેલી. 5 કારણો બતાડી દીધા હતા ભગવાનને કે આ 5 કારણો છે જેના લીધે મારે કઈ યુદ્ધ કરવું નથી, એટલે એ દૈવી ગુણો છે. પણ આપણે આ બધા ગુણો આપણે અંદર વિકસાવવા પડશે. આગળ વધીએ.
ભક્તિમય જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? આની પહેલા આપણે ઘણી બધી કથાઓ સમજી ગયા છીએ, જેમાં આપણે પ્રહલાદ મહારાજની કથા પણ જોઈ હતી, ધ્રુવ મહારાજની કથા પણ જોઈ હતી. ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરમાં શરૂઆત કરી દીધી હતી. પ્રહલાદ મહારાજે જન્મની પહેલા એટલે જ્યારે માના ગર્ભમાં હતા ત્યારે શરૂઆત કરી દીધેલી. આપણને આપણા પાછલા જન્મના જે કરેલા કર્મ છે એ કર્મ અનુસાર આપણને અત્યારે આ બધું જ્ઞાન મળી રહ્યું છે, તો આપણે ક્યારે શરૂઆત કરવી જોઈએ? હરે કૃષ્ણ. જાગ્યા ત્યારથી સવાર. પ્રભુજી જાગ્યા ત્યારથી સવાર. હરે કૃષ્ણ. જ્યારથી આપણને આ જ્ઞાન મળવા માંડ્યું છે ને ત્યારથી આપણે આપણો રસ્તો બદલી નાખવો જોઈએ. એક રસ્તો આપણને ભૌતિક જગતમાં ગોળ ગોળ ફેરવવાનો છે જલેબીની જેમ, અને એક રસ્તો સીધો આપણને ભગવત ધામમાં લઈ જવાનો છે. તો આપણે જે સીધો રસ્તો છે ને એ પકડવાનો છે, આપણે ઓલો ગોળ ગોળ વાળો રસ્તો પકડવાનો નથી. ભગવાને આપણને ક્લિયર કરી દીધો છે કે કયો રસ્તો ગોળ ગોળ છે જલેબી અને કયો રસ્તો સીધો આપણને ભગવત ધામમાં લઈ જઈ શકે છે. તો આપણે જે આપણા માટે ફાયદાકારક છે એ જ આપણે સિલેક્ટ કરવાનું છે. લાઈફ સાયકલ આપણને બધાને ખબર છે કે જન્મથી મૃત્યુ એટલે કે આ બોડી છોડવા સુધીનું જે સાયકલ છે એ 6 તબક્કામાં થાય છે, બરાબર. આ 6 તબક્કામાંથી દરેક જીવને જવું પડે છે. તો આપણે આગળ અત્યારે આ જે સિચ્યુએશન બતાડી છે આમાંથી લગભગ બધા આ સિચ્યુએશન ઉપર પહોંચેલા હશે, બરાબર ને. આપણી જે એજ છે એ પ્રમાણે અમુક લોકો આ સિચ્યુએશનમાં છે, અમુક લોકો આ સિચ્યુએશનમાં છે, બરાબર. તો હવે આપણે અહીંયા આ સ્લાઇડ જોઈને એ વિચાર કરવાનું છે કે આપણને અહીંયા ભક્તિ નથી મળી, અહીંયા પણ નથી મળી, અહીંયા પણ નથી મળી. આપણું અડધું જીવન વયું ગયું છે, અડધું જીવન પૂરું થઈ ગયું છે. આપણે હવે આટલું જ જીવન છે, એમાંથી પણ આ જે સિચ્યુએશન છે આ સિચ્યુએશનમાં આપણી ઇન્દ્રિયો કામ કરવાની બંધ થઈ જશે. આપણને બાકીની બધી બાબતો કરતા ફાવશે નહીં. બાકીની એટલે કઈ? ભગવાનની સેવા કરવી છે ને, સવારે વહેલા ઉઠીને મંગળા આરતી નહીં થઈ શકે, કારણ કે આપણી બોડી સ્ટ્રક્ચર એ ટાઈમે ખરાબ થઈ ગયું હશે, ધીરે ધીરે વીક પડતું જાય છે. તો આપણે આગળ ચાન્સ કેટલો છે? આટલો જ ચાન્સ છે ખાલી. કેટલો ચાન્સ છે? બસ આજે 2 દેખાય છે ને એટલો જ ચાન્સ છે આપણે. તો આપણને અત્યારે જ્ઞાન મળ્યું છે, હજી બી તક છે. તકને આપણે ઝડપી લેવી જોઈએ અને ભક્તિ માર્ગની શરૂઆત કરી દેવી જોઈએ, કારણ કે આ 2 સિચ્યુએશન હજી આપણે હાથમાં જ છે. કાલ સવારે એવું ના થાય કે આ સિચ્યુએશન પણ હોય જાય અને આ સિચ્યુએશન પણ આપણે વિચાર કરીએ કે હું આ સિચ્યુએશન આવશે ત્યારે કરીશ. આ સિચ્યુએશનમાં તો આપણાથી કઈ થવાનું નથી, તો આટલી સિચ્યુએશનમાં આપણે કરશું. તો યાદ કરજો, ભગવાને કીધું છે કે તું તારા જે કર્મ કરીશ એ કર્મનો ભોગ તને મળશે, તું ઉપરના લોકમાં જઈશ, પણ જ્યારે એ ભોગ ભોગવાઈ જશે ને પાછું તારે નીચેના લોકમાં આવવું પડે. તો આ સિચ્યુએશનમાં આપણે ભક્તિ માર્ગ સ્વીકારવા કરતા જ્યારથી આપણને જ્ઞાન મળ્યું છે ત્યારથી ભક્તિ માર્ગ સ્વીકારી લેવો જોઈએ. 6 લાયકાતો શું છે જેનો આપણને ગર્વ હોય છે? સૌથી પહેલું સંપત્તિ, એ આપણે અહીંયા મૂકીને જવાના છે. શિક્ષણ, હવે શિક્ષણની આ બાબત આવે છે તો આપણે બધા સમજવું જરૂરી છે કે આપણને જે શિક્ષણ આપવામાં આવે છે આ બધું ભૌતિક પ્રકૃતિ રિલેટેડ શિક્ષણ આપવામાં આવે છે. ભૌતિક જે બાબત છે એનું શિક્ષણ આપવામાં આવે છે, જે આપણા માટે ટેમ્પરરી છે. એવું નથી કે એ શિક્ષણ મહત્વનું નથી, એ પણ મહત્વનું છે શિક્ષણ, પણ એ ટેમ્પરરી છે. કે જ્યાં સુધી આપણે અહીંયા રહેવાના છીએ, આ ભૌતિક જગતમાં રહેવાના છે ત્યાં સુધી જ આપણે કામ આવવાનું છે. અને એવું પણ નથી એ શિક્ષણ પરફેક્ટ છે, એમાં પણ બદલાવ થતો રહે છે, સમયમાં પણ પરિવર્તન થાય છે. તો જે મહત્વનું શિક્ષણ છે એ શાસ્ત્રોનું શિક્ષણ છે, જે આપણને અત્યારે આપવામાં આવતું નથી. પણ ઘણા બધા એવા આપણે ઉદાહરણો જોયા છે કે એમણે હવે એમના સ્કૂલમાં કોલેજમાં ભગવદ્ ગીતાનું પાઠાંતર કરવું, સમજાવવું, આ બધું ચાલુ કરેલું છે. તો આના ઉપરથી આપણને ખબર પડી રહી છે કે જે અત્યારે શિક્ષણ ચાલી રહ્યું હતું અત્યાર સુધી એ કયા પ્રકારનું હતું. આપણે બધા શિક્ષણ કરીને જ આગળ આવેલા છે. આપણને જે શિક્ષણ આપવામાં આવ્યું હતું એ બધું ભૌતિક જગતના રિલેટેડ હતું, અને અત્યારે આપણી જે ઉંમર છે એ ઉંમરમાં આપણે જે શિક્ષણ લઈ રહ્યા છે એ બધું આધ્યાત્મિકના રિલેટેડ છે. જો આ જ શિક્ષણ આપણને નાનપણથી આપવામાં આવત તો અત્યારે આપણી બધાની જે કહીએ ને સિચ્યુએશન છે આ સિચ્યુએશન ચેન્જ થઈ ગઈ હોત. હરે કૃષ્ણ. માતાજી કઈ કેવું છે? હેન્ડરેસ છે. હા પ્રભુજી, અત્યારે અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાને મૂકવામાં આવે છે. અહીંયા ગુજરાતમાં 6ઠા ધોરણથી ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ ચાલુ કરવામાં આવ્યો છે આ નવા વર્ષથી. હરે કૃષ્ણ. તો જો આપણે આ ભગવદ્ ગીતા આપણા સમયે જો શીખવાડવામાં આવતી હોત આ પ્રમાણે, તો અત્યારે આપણે ક્યાં હોત? અલગ સિચ્યુએશનમાં હોત. તો આ બહુ મહત્વનો પાર્ટ છે. અત્યારે જે શિક્ષણ મળી રહ્યું છે એ બધું ભૌતિક જગતના રિલેટેડ છે, જે ટેમ્પરરી છે. સુંદરતા, એક
લિમિટ છે સુંદરતાની પણ, એના પછી સુંદરતા પણ કશી કામની હોવાની નથી. એક લિમિટ છે 40, 45, 50. 50 પછી સ્કિન પણ ખરાબ થઈ જાય છે. અત્યારે જે અહીંયા હું એમનું નામ નથી લેતો પણ આપણે બધા એમને ઓળખીએ છીએ. અહીંયા જે દેખાઈ રહ્યા છે આપણે અત્યારે એમની સિચ્યુએશન જોઈએ તો આપણને ખબર પડે એમની સ્કિન કેવી છે અને એ સમયે એમની સ્કિન કેવી હતી. તો એ પણ ટેમ્પરરી છે, સાથે કઈ નથી. બરાબર. કઠોરતા, યુવા પણ આપણે કઈ હંમેશા રહેવાના નથી. બરાબર ને? ધીરે ધીરે આપણે વૃદ્ધ અવસ્થા તરફ જવાના છીએ. અને આપણો હજી એક આપણને અહંકાર હોય છે. શેનો અહંકાર હોય છે? કે મારો પરિવાર કરતા હોય છે. પણ યાદ રાખજો, બધા સાથે આ સિચ્યુએશન થયેલી છે. જ્યારે અંતિમ સમય આવે છે તો આપણા ઘરના જ કે છે કે સમય થઈ રહ્યો છે, ચલો. આનો અર્થ સમજી લેજો તમે કે આપણા કોણ છે અને કોણ નહીં. સાચું સંગઠન એક જ છે કે આપણા ભગવાન છે. એટલે હંમેશા ભગવાનની ભક્તિ કરજો. જે દિવસે આપણે આ શરીરને છોડીએ છીએ એ જ દિવસે આપણા બોડીને સ્વાહા કરી નાખવામાં આવે છે. એક દિવસ પણ આપણે બોડીને રાખવામાં આવતું નથી. આના ઉપરથી સમજી લેજો. એકવાર એમાંથી પ્રાણ ગયા એ બોડી પણ કાંઈ કામની નથી. કામનું છે ખાલી ભગવત પ્રાપ્તિ માટે કરેલો પ્રયત્ન. એટલે આ જે કાંઈ પણ અહીંયા લાયકાતો બતાડી છે એના ઉપર ગર્વ કરવાનો નથી. આપણે ઝીરો છીએ. આપણે ઝીરોને જો શૂન્ય બહુ મહત્વનો પાર્ટ ભજવે છે. જે શૂન્ય છે એ કોઈ પણ રકમની જો આગળ લગાડી દેવામાં આવે ને તો એની વેલ્યુ રહેતી નથી. પણ જો કોઈ પણ રકમની પાછળ લગાડી દેવામાં આવે તો એની બહુ વેલ્યુ વધી જાય છે. તો આપણે એ પ્રમાણે પોતાની ગણના શેમાં થાય છે એ આપણે જોવાનું છે કે આપણે ભૌતિક જગતમાં શૂન્યને વેલ્યુ આપવાની છે કે આધ્યાત્મિક જગત માટે શૂન્યને વેલ્યુ આપવાની છે, એ આપણે નિશ્ચય કરવાનો છે. આગળ વધીએ. જે લોકો આસુરી હોય છે તે કૃષ્ણ પ્રભુજી, સોરી પણ ઉપર જે ફોટો હતો ને સૌથી ઉપર ઈ કોનો છે? આ લાસ્ટ સાઈડ, હા સૌથી ઉપર માધવાચાર્ય એ આપણા ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવે છે, જેમણે ઈ ખબર છે પણ મને ફોટો ની નથી. હા, તે ડાયરેક્ટ જે જ્ઞાન આપવામાં આવેલું ને એ પ્રમાણે. માતાજી આપણે પ્રાજકા ગયા હતા ને, એમનું જન્મ સ્થળ પ્રાજકા. હા, ત્યાં હતો ને ઈ પિક્ચર આપણા મંદિરમાં છે ને, એટલે જ મેં હા, પૂછ્યું. ત્યાં હતું. ઓકે, આગળ વધીએ. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. અહીંયા ખૂબ સરસ રીતે આપણને સમજાવી રહ્યા છે કે જેનામાં આ ક્વોલિટી વધારે છે. કઈ ક્વોલિટી? તો કે આસુરી ક્વોલિટી. તો એ લોકો નથી સમજી શકતા કે આ એક્ઝેક્ટલી છે શું, આધ્યાત્મ છે શું, આ શાસ્ત્ર છે શું, ભગવાન છે કોણ, આપણે છીએ કોણ, આપણો એમનો સંબંધ છે શું, આ બધું કાંઈ જ નથી સમજી શકતા. જેની પાસે જ્ઞાન હોય ને એ જ આ બધું સમજી શકે છે. અને જે સમજી નથી શકતા ઓબ્વિયસલી એનું પતન નિશ્ચિત છે. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું. તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. જો અહીંયા મહત્વનું એક શબ્દ આપવામાં આવેલો છે, કામ. આપણે પણ જોઈએ કે અત્યારની જે અમુક પેઢી છે, બરાબર, અમુક લોકો છે, આપણે જોઈએ છે એ લોકો ખાલી ફેમિલી વધારવાનો જ પ્રયત્ન કરે છે. એકચ્યુઅલી ફેમિલી તો જે પ્રાણી પશુ છે એ લોકો પણ વધારી રહ્યા છે. આપણે માનવ જાતિમાં ધર્મ લીધો છે, આપણું કર્તવ્ય અલગ છે. આ કર્તવ્ય શું છે એ આપણે ઓળખવું જોઈએ. એની માટે આ ભગવદ્ ગીતા જરૂરી છે. એની માટે આ શાસ્ત્રોનું નોલેજ જરૂરી છે કે આપણે એનાથી અલગ દેખાવું જોઈએ. આપણને અલગ યોનિ મળેલી છે, અલગ કર્મ માટે મળેલી છે. આપણે શું કરીએ છીએ? આપણે જે પશુ પ્રાણી કરે છે એ જ લેવલ પર આપણે ચાલી રહ્યા છે, જે કે આપણા માટે નુકસાનદાયક છે. કારણ કે જે કાંઈ પણ પ્રાણી પશુ જે કાંઈ પણ કરે છે એની પાસે બુદ્ધિ નથી, એટલા માટે એ કરે છે. આપણી પાસે બુદ્ધિ હશે ને આપણે એના જેવું કરીએ છીએ. તો આ ડિફરન્સ છે બે. આપણે એ ઓળખવું જોઈએ. એ આસુરી ગુણ જે આપણામાં છે એને ધીરે ધીરે ઓછું કરવું જોઈએ. એવા નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેઓ બુદ્ધિહીન છે એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. હમણાં આપણે જે ચર્ચા કરી રહ્યા છે એ જ અહીંયા વાત કરી રહ્યા છે કે હંમેશા શું કરે છે? તો પોતાનું પણ નુકસાન કરે છે અને આગળના પેઢીનું પણ નુકસાન કરતા હોય છે. ઘણા બધા આપણે જોઈએ છીએ. પછી થાય છે શું ખબર છે? જો એક રિયાલિટીની આપણે વાત કરીએ કે કોઈ સાથે આવું બન્યું છે કે નહીં ખબર નહીં, પણ અમારા ઓફિસ પર આવા ઘણા બધા ઉદાહરણ આવતા હોય છે
કે થાય એવું કે માતા પિતા ખૂબ મહેનત કરી ને પોતાના બાળકોને શીખવાડે, ઉછેરે, મોટું કરે, બરાબર છે. હવે જે એમણે જે કાંઈ પણ કર્મ કર્યું એ એમના પૂર્વજના હિસાબથી એમણે કર્મ કર્યું, એમના પૂર્વજે જે એમને જ્ઞાન આપ્યું એ પ્રમાણે એમણે કર્મ કરેલું છે. હવે આપણું કર્મ છે કે આપણે આપણા પુત્રને યોગ્ય જ્ઞાન આપીએ. યોગ્ય જ્ઞાન આપતા નથી, આપણે કન્ટિન્યુઅસ રહીએ છીએ બીજી લાઈફમાં. બીજી લાઈફમાં રહેવાને લીધે શું થાય છે, બધી ગડબડ થઈ જાય છે. પછી જ્યારે છોકરાઓ મોટા થાય છે ને ત્યારે એ કહે છે કે તમે અમારી માટે કર્યું શું છે. શું ક્વેશ્ચન કરે છે કે અત્યાર સુધી તમે અમારી માટે કર્યું શું છે. આવા વેણ સાંભળવા મળે છે છોકરાઓ દ્વારા પાલકોને. તો આ શું છે, આ યોગ્ય શીખવાડ્યું નથી, યોગ્ય જ્ઞાન આપવામાં નથી આવ્યું ને એટલા માટે. પણ જો નાનપણથી જ ભગવદ્ ગીતાનું પાઠન કરાવ્યું હોત તો એને ખબર પડત કે અહીંયા છે આ બધું મિથ્યા છે, તો એ કોઈ દિવસે એવી રીતે બોલત નહીં. તો આ અભાવ થાય છે. એટલે હંમેશા યાદમાં રાખવાનું છે કે જે ક્લાસ ચાલે, જો આપણને તક મળેલી છે, આવા બીજી જગ્યાએ કોઈ જગ્યાએ ક્લાસ ચાલતા નથી, અને ચાલતા પણ હશે તો એટલું પરફેક્ટલી કોઈ સમજાવતું પણ નહીં હોય એમાં, એટલું ડીપલી નોલેજ પણ નહીં આપ્યું. આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ માં જ છે ખાલી નોલેજ. અને આ ક્લાસ ચાલી રહ્યા છે આપણને ફ્રીમાં છે, એવું પણ નથી કે આપણને કઈ પેડ કરવાનું છે. ફ્રીમાં ક્લાસ છે તો આનો લાભ લેવો જોઈએ અને બીજાને પણ અપાવવો જોઈએ. આગળ વધીએ. આપણું નુકસાન કેવી રીતે થાય છે એ અહીંયા કીધું છે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. આ જે ધર્મ છે આની નિંદા કરે છે. એટલે જે કોઈ પણ ભક્તિ માર્ગ પર હોય એની પણ નિંદા કરતા એને આપણે જોતા હોઈએ છીએ. અને શેના લીધે થાય છે તો કે મિથ્યા અહંકાર. આપણે જોયું છે મિથ્યા અહંકાર શું છે, મારું મારું, આપણું, આ કરવાનું, આને મિથ્યા અહંકાર કહેવાય. એનાથી શું થાય છે, આપણામાં ઈગો આવી જાય છે, ઘમંડ આવી જાય છે, કામ, ક્રોધ. આ જો આ બધું જે છે ને કામ, ક્રોધ, લોભ, આ બધું આપણા પતનનું કારણ છે. સૌથી મોટા શત્રુ છે આ બધા આપણા. તો એ આપણે જોવાનું છે. શું કામ શત્રુ છે, તો એ બધું આસુરી ગુણોમાં આવે છે અને આપણું પતન કરાવવા માટે કાફી છે. એટલા માટે એનાથી આપણે હંમેશા બચવું જોઈએ. શું કે છે, જે આસુરી ગુણોમાં સતત રહે છે એની માટે ભગવાન કહી રહ્યા છે અહીંયા કે હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરીઓનીમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. ક્રમશ તેઓ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. એટલે ખરાબમાં ખરાબ જીવન તેમને જીવવાની પરિસ્થિતિ નિર્માણ થઈ જાય છે. શું કામ, તો કે આસુરી પ્રવૃત્તિ રાખી છે ને એટલે. અને શું કે છે, વારંવાર જન્મ ગ્રહણ કરશે. વારંવાર, સમજો, વારે વારે. સાયકલમાં ફસાઈ ગયો એનો અર્થ એ ક્યારેક કયાક યોનિમાં જશે, ક્યારેક કયાક યોનિમાં જશે, ક્યારેક કયાક લોકમાં જશે, ક્યારેક કયાક લોકમાં જશે, પણ એનો ઉદ્ધાર થશે નહીં. એટલે અહીંયા કે છે કે બહુ વિચારપૂર્વક બધું કરવાનું છે. નરકના દ્વાર, ત્રિવિધમ નરકસ્યેદ, ને તો આ જે નરકના દ્વાર છે કયા છે, તો કે કામ, ક્રોધ અને લોભ. હંમેશા આનાથી બચવાનું છે આપણે. જેવી રીતે માયાદેવીથી બચવાનું છે એવી રીતે આનાથી બચવાનું છે. શું, તો કે કામ એટલે કે વાસના, ક્રોધ એ પણ આપણું નુકસાન કરે છે, અને શેમાંય આપણે લોભ રાખવાનો નથી. દરેક શાના મનુષ્યએ તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી જ આત્માનું પતન થાય છે. આ 3 નરકના દ્વાર કીધા છે, હંમેશા યાદ રાખવાનું છે. હવે આપણે સમજીએ કે આ કેવી રીતે, જો આ દરેક યુગમાં આ દૈવી અને આસુરી પ્રવૃત્તિ હતી, અને દરેક યુગમાં આપણે જોઈએ તો કોનો વિજય થયો છે અને કોનું પતન થયું છે આપણને ક્લિયરન્સ મળશે. સૌથી પહેલા આપણે એ સમજીએ કે દ્રૌપદી જે છે, આપણને બધાને ખબર છે કે એ પાંડવોની પત્ની હતી, બરાબર ને. અને ચોપાટ રમતા હતા, ચોપાટમાં બધું હારી ગયા હતા. તો સિચ્યુએશન એવી થઈ ગઈ કે દુર્યોધન ને એ બધા છે એ લોકો તો પહેલેથી ક્રોધ હતો. તો આવી રીતે જયારે વસ્ત્ર હરણનું જયારે દૃશ્ય થાય છે ત્યારે એ જે સિચ્યુએશન છે, તો ત્યાં મોટા મોટા ધુરંધરો બધા બેસેલા હતા, ભીષ્મ પિતામહ અને બધા મોટા મોટા બધા બેસેલા હતા. ત્યારે એમનું કર્તવ્ય શું હતું કે એનો વિરોધ કરવો. આ જે થાય છે અધર્મ કહેવાય છે, અને આનો વિરોધ કરવો. એમણે વિરોધ નહોતો કર્યો ને એટલે એમને શું શું ભોગવવું પડ્યું હતું એ આપણે મહાભારત દ્વારા જોઈ ગયા છીએ. તો હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે આપણે આવી રીતે અધર્મ થાય છે ને ત્યારે પણ આપણે આપણો વિરોધ આપણા હિસાબથી નોંધાવવાનો છે. કેવા હિસાબથી, તો કર્મ બંધનમાં ન બંધાઈએ એ હિસાબથી નોંધાવવાનો છે. કાલ સવારે અધર્મ થાય છે તો આપણે જેમ તરત ત્યાં ઓલું નથી કરવાનું, પણ કેવી રીતે આપણે એને વ્યવસ્થિત હેન્ડલ કરી શકીએ એ વિચાર કરવાનો છે. અહીંયા આપણે જોઈએ દ્રૌપદી તરફ વાસના હતી. અંતે શું થાય છે, 161 નારાયણની સેના સાથે 100 કૌરવો છે, બધા નાશ પામે છે, જેમાં મોટા મોટા ધુરંધરો છે.
બધા નાશ પામે છે અને એક જગ્યા પર ખાલી ભગવાન કૃષ્ણ અને 5 પાંડવો છે, 5 પાંડવો જીતી જાય છે. શું કામ? એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. પાંડવો પ્રત્યે એમને ગુસ્સો હતો એટલે એમને એમની સાથે યુદ્ધ કર્યું. ગુસ્સો હંમેશા ધ્યાનમાં રાખો છે. ગુસ્સો હા બહુ મોટો પતનનું કારક છે. બીજા અધ્યાયમાં લાસ્ટમાં આપણને કીધું છે ક્રોધાત ભવતિ સમોહા સમોહા સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશન બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. એટલે ગુસ્સો તો કોઈ દિવસ આવવા દેવાનો નથી. હસ્તિનાપુર તરફ હસ્તિનાપુરના રાજ્ય તરફનો લોભ. શું હતું એમને? કે મારે આ જોઈએ છે, મારે આના ઉપર રાજ્ય કરવું છે. લોભ હતો ને, એકચ્યુઅલી હતું એમની પાસે પણ ઘણું બધું, પણ તો પણ હજી વધારે જોઈએ છે. તો આપણું પણ પતન ત્યારે જ થાય છે જ્યારે આપણે હમણાં ચર્ચા કરી ગયા કે મારી પાસે સાદો હેન્ડસેટ છે તો પણ મારે સારા કંપનીનો શું કામ વાપરવો? લોભ. પછી લોભ એક દિવસે લઈને પડે આપણને. એવી જ રીતે દરેક બાબતમાં છે. આ ભૌતિક જગતમાં લોભ રાખવાનો જ નથી. લોભ રાખવાનો જ નથી. લોભ રાખશું તો આપણું પતન થશે ને. જો લોભ નહીં હોય તો પતન શું કામ થશે? તો આપણાથી આ બધી ભૂલો થતી હોય છે. ઠીક છે, માણસથી જ ભૂલ થઈ જાય, આપણે આ બધું જ્ઞાન રાખવું જરૂરી છે. તો જ્યારે આપણે ભૂલો કરીએ કે એ સમયે આપણે ભ્રમિત થયેલા હોઈએ છીએ. એને ક્રોધાત ભવતિ સમોહા સમોહા સ્મૃતિ વિભ્રમ. સ્મૃતિ આપણી ભ્રમિત થઈ જાય છે. એનાથી શું થાય છે? સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો અને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. તો આપણે શું કરીએ છીએ? વારંવાર આ બધી ભૂલો કરીએ છીએ. કઈ ભૂલો કરીએ છીએ? તો કે આપણી જે ઇન્દ્રિયો છે એ પૂર્ણ ઇન્દ્રિયો નથી. આપણે જે જોઈએ છે એના બેસ પર જ આપણે બધું કરી દઈએ છીએ. પણ વાસ્તવિકતા શું છે એ સમજવી જરૂરી છે. કોઈ પણ ડિસિઝન લેતા વખતે પહેલા એના ડીપમાં જવાનું છે, એની વાસ્તવિકતા શું છે એ સમજવાની છે ને પછી એના ઉપર આપણે જજમેન્ટ આપવાનું છે. આપણે ડાયરેક્ટ જજમેન્ટ આપીને ઓલું કરી દેતા હોય છે તો એ ખોટું છે. અન્યને છેતરવાની વૃત્તિ, આ પણ આપણું પતનનું કારણ થાય છે. કોઈને છેતરવાનું નથી. કોઈ આપણી સાથે કઈ પણ કર્મ કરે, કોઈ આપણી સાથે કેટલું પણ ખોટું કરે, એનું કર્મ છે. આપણે કોઈની સાથે ખોટું નથી કરવાનું. આ આપણો ધર્મ છે. કારણ આપણે ભગવદ્ ગીતાના સ્ટુડન્ટ છીએ અને ભગવદ્ ગીતામાં આપણને કીધું છે કે બધા સાથે સમાન દ્રષ્ટિએ જોવાનું છે, બધાને સમાન સમજવાનું છે અને ન્યુટ્રલ રહેવાનું છે. કોઈ આપણી સાથે કંઈ પણ કરે, કેમ કે એના કર્મના બંધનમાં બંધાય છે. અને કાલે સવારે આપણે એની સામે રિપ્લાય આપશું તો આપણે પણ કર્મના બંધનમાં બંધાવાના છે. તો એ જે કર્મના ભોગ ભોગવવાનો છે એમાં આપણે પણ ભોગવવાના આવશે. એવું નથી કે આપણે ભગવાનના ભક્ત બનવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણે માળા કરીએ છીએ તો આપણે બચશું. કારણ ભગવાન પોતે કહે છે કે હું પોતે અહીંયા કર્મ કરી રહ્યો છું. જ્યારે અર્જુનજી સાથે હતા ત્યારે એમને ઉદાહરણ આપેલું કર્મયોગમાં. એવું નથી કે કર્મ મને આ બધાની લાલસા પણ નથી તો પણ હું અહીંયા શું કરું છું? તો કે હું પણ અહીંયા મારું કર્મ કરી રહ્યો છું. જ્યારે ભગવાન પોતાને એમાં ગણી રહ્યા છે ગણતરીમાં, તો આપણે તો બહુ દૂરની વાત છે. એટલે એવું નથી કે આપણે ભગવાનના ભક્ત છીએ તો ભગવાન એકાદી ભૂલ આપણી માફ કરી દેશે. કર્મ છે એનો સિદ્ધાંત છે. કર્મનો સિદ્ધાંત ફરીને પાછું આપણા સુધી આવવાનું છે. એટલે ક્યારે પણ ડિસિઝન લેતા વખતે ખૂબ વિચારપૂર્વક લેવાના છે. સતયુગમાં પણ જોઈએ આપણે કે જુદા જુદા ગ્રહ ઉપર યુદ્ધ થયું હતું. વરાદેવ અને હિરણ્યકશ્યપના ભાઈ છે, આપણને બધાને ખબર છે. આગળ વધીએ. ત્રેતા યુગમાં અલગ અલગ દેશમાં જો બધું ધીરે ધીરે છે ને બધું ઓછું થતું ગયું. પેલા કેવું હતું? અલગ અલગ યુગમાં, બરાબર. પછી શું થયું? જુદા જુદા ગ્રહો ઉપર હતું પેલા. હવે ત્રેતા યુગ આવ્યું. ત્રેતા યુગમાં તો કે અલગ અલગ દેશ ઉપર ભગવાન પ્રભુ રામ અને રાવણ બંને બાજુનો દેશ છે ને. એક તો ટાપુ હતો, પછી એને દેશ ઘોષિત કરવામાં આવેલો છે. તો કે બાજુમાં છે એટલે જુદા જુદા દેશમાં ત્રેતા યુગમાં. તો અહીંયા શું સિચ્યુએશન હતી? અહીંયા પણ અધર્મ વધ્યો હતો એટલે ભગવાન અવતાર લઈને આવ્યા અને એનો નાશ કર્યો. દ્વાપર યુગ આવે છે, એક જ પરિવારમાં આવી ગયો. ધીરે ધીરે જો કેવું ઓલું તો સીમિત થતું જાય છે. દ્વાપર યુગમાં શું છે? એક જ પરિવારમાં પાંડવો અને કૌરવો ધર્મ યુદ્ધ કરવું પડ્યું. અને એના પછી અત્યારે ચાલી રહ્યું છે કલયુગ. કલયુગમાં એક જ વ્યક્તિની અંદર આ બંને ગુણ આપેલા છે. તો આપણે એ ગુણોથી બચવાનું છે. આપણા ઉપરનું જે માસ્ક છે એ માસ્ક આપણે દૂર કરવાનું છે. કે આપણને હવે આ જ્ઞાન છે કે આપણે કોણ છીએ, આપણે શું કરીએ છીએ અને આપણે શું કરવાનું છે. આ બધું જ્ઞાન છે આપણામાં. આપણા ઉપર આ જે મુખવટો છે ને એ આપણે કાઢી નાખવો જોઈએ. કારણ કે હવે આપણને જ્ઞાન આવી ગયું છે. મુખવટો ત્યાં સુધી વાપરતા હોય છે જ્યાં સુધી લોકોને પોતાનો ફાયદો લેવો હોય છે બીજા પાસેથી, બરાબર. તો હવે આપણને કોઈથી ફાયદો લેવાની જરૂરત નથી. ભગવાન આપણને એના ઈચ્છા પ્રમાણે ફાયદો અપાવી દેવાના છે. આપણે આપણું કર્મ કરતું રહેવાનું છે. ભગવાને કીધું છે તું ખાલી કર્મ કર, ફળની ચિંતા નહીં કરો. ફળ હું મારા હિસાબથી તને આપ્યા કરીશ. આપણે હવે ભૌતિક જગતમાં કઈ બહુ આસક્તિ રાખવા જેવું કઈ છે નહીં. અને આપણે બધા તો એક એ જ પાર કરેલા છીએ એટલે આપણે તો ન જ રાખવી જોઈએ. હવે આપણે કહીએ ને કે સમજદાર વ્યક્તિઓમાં આવવા જોઈએ.
તો ખરાબ સિચ્યુએશન અને સારી સિચ્યુએશન કેવી રીતે લાવવી એ આપણા હાથમાં છે. આપણા અંદરની જે આ બંને શક્તિઓ છે દૈવી અને આસુરી, આને આપણે ઓળખવું જોઈએ. ફરી એકવાર આપણે એને જોઈ જઈએ કે સતયુગમાં વરાદેવ એ દેવી ગુણ ધરાવતા હતા અને દાનવ એટલે હિરણ્યક્ષ જે જુદા જુદા ગ્રહો ઉપર હતું. એ પછી આવે છે ત્રેતા યુગમાં રામ અને રાવણ અલગ અલગ દેશમાં, બંને અલગ અલગ દેશ હતા અને ત્યાં યુદ્ધ થયું હતું. દ્વાપર યુગમાં શું થયું હતું કે પાંડવો અને કૌરવો વચ્ચે એક જ કુટુંબમાં, અને અત્યારે ચાલી રહ્યું છે કલયુગમાં. તો કલયુગમાં કેવી રીતે આપણે એને ઓળખી શકીએ છીએ? તો આપણે જોયું કામ, ક્રોધ અને લોભ એ શું છે? નરકના દ્વાર કીધેલા છે. એટલે નરકના દ્વાર એટલે શું કહેવાય? તો કે આસુરી. તો સારી કોને કહેવાય? તો કે નમ્રતા, અન્યને મદદ કરવી અને સહનશીલતા એ દૈવી પ્રવૃત્તિઓમાં આવે છે. આપણને પહેલા શ્લોકમાં ભગવાને કીધું છે કે દૈવી પ્રવૃત્તિ કોને કહેવામાં આવે છે. આગળ વધીએ. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિને પામે છે. ક્યારે પામે છે પરમ ગતિને? તો કે આત્મ સાક્ષાત્કાર માટે જ્યારે કલ્યાણકારી કામ કરે છે ને ત્યારે એને મળે છે. એવું નથી કે ખાલી આ 3 નરકના દ્વારથી બચી ગયો તો થઈ જશે. એનાથી બચવું એટલે આપણે કે પ્રથમ પગથિયું કહીએ ને એ છે માયાદેવીથી બચવું, તમોગુણ અને રજોગુણથી બચવું એ પણ એક પ્રથમ પગથિયું છે, અને આસુરી ગુણોથી બચવું એ પણ એક પ્રથમ પગથિયામાં જ આવે છે. જ્યારે આનું કોમ્બિનેશન થાય છે ત્યારે આપણા ભક્તિ માર્ગની શરૂઆત થાય છે. ત્યાં સુધી તો આપણને પોતાને ખબર છે કે આપણે ભક્તિ કયા પ્રકારે કરીએ છીએ. ચેલેન્જની સાથે આપણે કહી શકીએ છીએ કે આપણે સવારે મંગળા આરતી કરીએ છીએ, એના પછી જ્યારે જપા સેશનમાં જોડાય છે આપણું અડધું ધ્યાન તો બહાર હોય છે. આપણે કોઈ દિવસે એક ધ્યાન કરીને મંગળા આરતી પછી જપા સેશન કરતા નથી. આ બધા સાથે થતું હોય છે. સિચ્યુએશન જ એવી છે, કંટ્રોલ નથી મન ઉપર. મન ઉપર કંટ્રોલ હોય તો થાય ને, પણ મન ઉપર જ કંટ્રોલ આપણો નથી. શું કામ નથી? એની પાછળનું પણ રીઝન છે કે આપણે આપણો આખો દિવસ છે ને એ આખો દિવસ આપણે ભૌતિક જગત સાથે સંકળાયેલા હોય છે, પણ એની સાથે જો આપણે કન્ટિન્યુઅસ ભગવાનના નામના જપમાં હોઈએ તો ધીરે ધીરે એમાં ચેન્જીસ આવે છે અને પછી આપણે એકાગ્ર થઈને કરી શકીએ છીએ. ભક્તિ રસામૃત સિંધુમાં 10 અપરાધ છે, 10 નામ અપરાધ. એમાંનો આ એક અપરાધ છે કે જ્યારે આપણે ભગવાનના નામના જપ કરીએ છીએ સવારના, તો એ કેવા કરવાના છે? તો એકાગ્રની સાથે કરવાના છે, ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરીને કરવાના છે. તુલસી મહારાણીની સામે આઈ વિટનેસ રાખીને કરવાના છે. પણ આપણે કરતા હોઈએ છીએ અહીંયા જપ કરતા હોઈએ છીએ, આપણું ધ્યાન અડધું અહીંયા હોય છે, અડધું ત્યાં હોય છે, કાં તો મોબાઈલમાં હોય છે. બધા સાથે થાય છે. આપણને એમ થશે કે આપણે પોતા સાથે જ ચીટ કરી રહ્યા છીએ. તો આ બધું ધ્યાન રાખવાનું છે અને પોતાને આનાથી બચાવવાનું છે. આપણને કોઈ જ્ઞાન જોઈતું હોય તો આપણે શું કરતા હોય છે? હંમેશા જ્ઞાન લેવા માટે મોબાઈલ કાઢીએ અથવા પીસી ચાલુ કરીએ અને તરત ટાઈપિંગ કરીએ કે જે આપણને ગોતવું હોય તરત ગોતીએ છીએ. પણ એક વાત સમજજો, અહીંયા આપણે જે કાંઈ પણ ગોતીએ છીએ એ બધું ગૂગલ દ્વારા, એટલે આ ભૌતિક પ્રકૃતિથી તૈયાર કરેલી જે રચનાઓ છે એમાં ગોતીએ છીએ. તો એમાં હું મારું માઇન્ડનું જે છે એ પણ નાખી શકું, તમે તમારા માઇન્ડનું નાખી શકો છો, કોઈ બીજા એના માઇન્ડનું નાખી શકે છે. તો પ્રોપર આન્સર મળશે કે આપણને નહીં મળે. તમે અત્યારે પણ ભગવદ્ ગીતાનું નામ નાખજો, એમાં તમને ઘણી બધી પ્રકારની ભગવદ્ ગીતાઓ દેખાઈ જશે, પણ એમાંથી પરફેક્ટ કઈ છે કેમ ખબર પડે? ગૂગલમાં તો તમે કોઈ પણ એક વસ્તુ નાખો તો એ તમને ઘણી બધી ઓલી બતાડી દેશે કે આટલી છે, હવે આમાંથી તને જે ગમતી હોય એ તું કાઢી લે. અને પણ આપણને એ ગમતી હોય એ કાઢવાની નથી, આપણને આપણી માટે યોગ્ય કઈ છે ને એ કાઢવાની છે. તો એ કેવી રીતે નીકળે? તો એની માટે શાસ્ત્રો મહત્વના છે. એટલે આપણે જે સંદર્ભ ગૂગલમાંથી લેવા માંગીએ છીએ ને, તો એ ગૂગલમાં ન ગોતતા આપણે શાસ્ત્રમાં ગોતવું જોઈએ કે આનું આ આમ છે તો આમ શું કામ છે. કારણ કે જે શાસ્ત્રમાં આપેલું છે ને એ પરફેક્ટ હશે. એકવાર ગૂગલ ખોટું કહી દેશે આપણને, પણ શાસ્ત્ર કોઈ દિવસે ખોટામાં પાડી શકતા નથી. કારણ શાસ્ત્ર આ ખૂબ પહેલા કીધેલા છે. પુષ્પક વિમાન, આપણને બધાને ખબર છે કે રામ અને રાવણનું જ્યારે યુદ્ધ હતું એ સમયે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાતું હતું. ખાલી હનુમાનજીની સિચ્યુએશન એવી હતી કે એમને અષ્ટસિદ્ધિ પ્રાપ્ત હતી, એટલે હવામાં ઉડી પણ શકતા હતા, પણ બધા પાસે તો આ સિદ્ધિ નહોતી. તો એ સમયે શું થતું હતું? તો એ સમયે પુષ્પક વિમાન હતું કે મંત્રો ઉચ્ચાર કરીને એક વિમાનનું નિર્માણ કરવામાં આવતું અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતું, જેને પુષ્પક વિમાન કહેવામાં આવે છે. અત્યારે આપણે જોઈએ છે, આપણે અત્યારે વિમાનની જે ઓલી થઈ છે બરાબર, તો એ વિમાન શેના બેઝ પર થયું? એ પણ એના જ બેઝ પર થયું છે, જે આપણા શાસ્ત્રોએ કીધું ને એના બેઝ પર. કે એ સમયમાં આવું થતું ને, તો અત્યારે જેમ યુગ બદલાય છે, જેમ આધુનિક જગત બદલાય છે એમ આ બધું થાય છે. પણ આધુનિક જગતમાં પણ જે કાંઈ પણ બની રહ્યું છે એનો સંદર્ભ તો બધો ત્યાંથી જ લેવામાં આવેલો છે, શાસ્ત્રોમાંથી. એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે ઇમ્પોર્ટન્સ શાસ્ત્રને દેવું જોઈએ, ન કે આપણે ભૌતિક
જગતમાં જે નિર્માણ કરવામાં આવેલું છે એને, કારણ કે એ આપણને એકવાર કહીએ ને કે એમાં તો જે ભૌતિક જગતમાં છે એનું પરિવર્તન નિશ્ચિત છે, તો આજે આમ કીધું છે તો કાલે તો એનું સ્ટેટમેન્ટ બદલી પણ શકે છે ગૂગલ, બરાબર ને? પણ જે શાસ્ત્રો છે આ તો ઘણા સમય પહેલા થઈ ગયા છે, એ તો એનું સ્ટેટમેન્ટ નથી બદલી શકવાનું. તો એ જે છે એ આપણે હંમેશા જીવનમાં ઉતારવું જોઈએ. એ આપણી માટે યોગ્ય રાહ નિશ્ચય કરી શકે છે, ના કે ગૂગલ. આપણે અત્યારે ગૂગલનો બહુ સહારો લેતા થઈ ગયા છે, પણ એ ગૂગલથી આપણે બચવું જોઈએ. જો આપણું જે કાંઈ પણ છે ને ભૌતિક જગતમાં, આપણે એક વાત સમજવી જોઈએ કે આ જે કાંઈ પણ સાઇટ હશે, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ રિયાલિટીની વાત કરું છું કે શું કરવામાં આવે છે, પહેલા આપણને આદત લગાડી દેવામાં આવે છે, ધીરે ધીરે કરીને. પછી આપણે એટલા એડિક્ટ થઈ જઈએ છીએ કે એની વગર આપણને ચાલતું નથી. તો એવી જ રીતે આપણે શેની આદત લગાડવાની છે? શાસ્ત્રોની. તો જ્યારે આપણને એવું થશે ને કે હવે આપણને આની વગર ચાલતું નથી, ત્યારે આપણે ભગવત પ્રાપ્તિ માટે રેડી થશું. એટલું ધ્યાનમાં રાખજો. આ આપણને પતન તરફ લઈ જશે. જ્યારે શાસ્ત્રોમાં આપણું મન લાગવા મળશે તો એ આપણને ભગવત પ્રાપ્તિ સુધી લઈ જશે. તો આ બે ડિફરન્સ છે. એટલે આપણે ગૂગલને ભગવાન કરવું જોઈએ નહીં. આપણે શેને ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ? શાસ્ત્રને મહત્વ આપવું જોઈએ. આગળ વધીએ. જે મનુષ્યો શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે સિદ્ધિ પામતો નથી, કે કોઈ દિવસે સુખી પણ થતો નથી, પરમ ગતિ પણ પામતો નથી. આનો અર્થ શું? કે હંમેશા એ ડાઉનફોલ, એટલે નીચે દલદલમાં ફસાયા કરે છે. શાસ્ત્રોની જે વિરુદ્ધમાં કામ કરે છે એનું પતન નિશ્ચિત છે, એમ અહીંયા સમજાવી રહ્યા છે. પોતાના મન પ્રમાણે ફાવે એ પ્રમાણે જો એ વર્તન કરે છે, કે શાસ્ત્રમાં કીધું હોય, ફોર એક્ઝામ્પલ, કે નોનવેજ ખાવું ન જોઈએ, કે આલ્કોહોલ લેવું ન જોઈએ, કોઈ પ્રકારનું વ્યસન કરવું ન જોઈએ, વ્યભિચાર કરવો ન જોઈએ, તો એ આપણે જો એના વિરુદ્ધમાં જઈએ તો એ આપણું પતનનું કારણ થાય છે. એટલે આ બધું બહુ જરૂરી છે, આ બધું સમજવાનું છે અને જીવનમાં ધીરે ધીરે ઉતારવાનું છે. તો આપણે સાચે સુખી થવું હોય, આ ભૌતિક જગતમાં પણ સુખી થતા આવડે છે, આ ભૌતિક જગતમાં પણ સુખી રહેતા આવડે છે, જો આપણે ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારી લઈએ. બાકી તો પોસિબલ નથી. તમે કેટલું પણ ટ્રાય કરી લો, બાકી તો કોઈ સુખી રહી શકવાનું નથી. પણ જે ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારી લે છે એ તમને કોઈ દિવસે દુઃખી દેખાશે જ નહીં, કારણ કે એ સમાધાન, એના ચહેરા ઉપર એક પ્રકારનું સમાધાન હશે. તમે એની સાથે કેવી પણ સિચ્યુએશનમાં જાઓ તો પણ તમે વિચલિત થઈ જશો, પણ એ વિચલિત થતા તમને દેખાશે નહીં. કારણ કેમ? તેણે જીવનમાં ભગવદ્ ગીતાને ઉતારેલું છે. તેથી મનુષ્યોએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ઉન્નતિ પામી શકે. શું કીધું છે? ક્રમે, સ્ટેપ બાય સ્ટેપ. એવું નથી કીધું કે ડાયરેક્ટ ભગવત પ્રાપ્તિ થશે, સ્ટેપ બાય સ્ટેપ આવવું પડશે. એક પણ પગથિયું જો આપણે ભૂલી ગયા અને ઉપર ચડવા ગયા તો જોરથી આપણે પછવું. એટલે આ બધું સમજવું બહુ જરૂરી છે. ઘાઈ કરવાની નથી, સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે. નથી પોસિબલ થતું, શ્રવણમની ભક્તિ ચાલુ કરો, ધીરે ધીરે કીર્તનમ, પછી ધીરે ધીરે નવદા ભક્તિના જ્યારે સ્ટેજ તમે આગળ આવશો, ધીરે ધીરે ચાર્ટ બનાવો કે જે આસુરી ગુણો છે ધીરે ધીરે કેવી રીતે ઓછા કરવા, તમો ગુણ છે, રજો ગુણ છે, એને ધીરે ધીરે કેવી રીતે પરાસ્ત કરવું, વધારેમાં વધારે ભક્તિ માટે મન કેવી રીતે પરવવું, વધારેમાં વધારે ભગવાન માટે કેવી રીતે સમય આપી શકીએ, વધારેમાં વધારે સેવા કેવી રીતે કરી શકીએ, જે કાંઈ પોતા પાસે છે એનો ઉપયોગ ભગવાન માટે કેવી રીતે લગાડી શકીએ, આ બધી બાબતનું કેલ્ક્યુલેશન કરતા જ્યારે આપણે શીખી જઈએ છીએ ત્યારે આપણને એક પ્રકારનું સમાધાન મળે છે કે આપણે જીવનમાં આવીને કંઈક તો કર્મ વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે. નહીં તો જે પ્રાણી ને પશુ ને એ બધા જે કર્મ કરે છે એ કર્મ જ આપણે કરીએ છીએ, તો આપણામાં ને એનામાં ફરક શું રહી ગયો? આપણે પણ આપણા ફેમિલી માટે કમાઈને લાવે છે ને એ પણ ક્યાંક ને ક્યાંકથી ગોતીને પોતાના બાળકો માટે લાવે છે. એ પણ એની ફેમિલીઓ વધારે છે ને આપણે પણ આપણી ફેમિલીઓ વધારે છે, પણ આપણે એક્સ્ટ્રા કર્તવ્ય શું છે એ તો ખબર નથી આપણને. જે મેઇન કર્તવ્ય છે એ જ આપણે ભૂલી જઈએ છીએ કે યોગ્ય જ્ઞાન લેવું અને એના રસ્તે ચાલવું. આ ભૌતિક જગતમાં ફસાયા છે, આ 14 લોકમાંથી કેવી રીતે બહાર નીકળવું, આ આપણું મૂળ ઓલું છે, પણ આપણને એ ખબર હોતી નથી. ત્યારે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છીએ ત્યારે આપણને આ બધું ધીરે ધીરે સમજાય છે, પણ આપણે એને ખાલી સમજ સુધી જ રાખીએ છીએ, એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરતા નથી. કેમ? તો એ અત્યારે આપણને ઝેર જેવું લાગે છે, પણ આપણે એ નથી સમજી શકતા કે અત્યારે ઝેર જેવું છે પણ ભવિષ્યમાં એ આપણને અમૃત જેવું છે. ભવિષ્યમાં આપણને અમૃત જ પાન કરાવવાનું છે. આપણે અત્યારે શું કરીએ છીએ કે આપણને અત્યારે અમૃત પાન શું થઈ રહ્યું છે આપણે એનો વિચાર કરીએ છીએ, જે ભવિષ્યમાં આપણને ઝેર લાયક થઈ જાય છે, આપણા પતનનું કારણ થઈ જાય છે. એટલે આ બધું સમજવું બહુ જરૂરી છે કે ક્યારે કયા સિચ્યુએશનમાં કેવી રીતે હેન્ડલ કરવાનું છે.
આપણા બધાની અંદર રાક્ષસ પ્રવૃત્તિ છે, જેમ કે કામસા એટલે વાસના, બરાબર. શિશુપાલ જેવી સિચ્યુએશન આપણી સાથે પણ હોય છે. આપણે એને કેવી રીતે દૂર કરી શકીએ છીએ? ભક્તિ માર્ગ પર આવીને આપણે એને ધીરે ધીરે દૂર કરી શકીએ છીએ. અહીંયા ખૂબ સરસ રીતે સમજાવવામાં આવેલું છે કે શું આપણા જીવનમાં કોઈ સમસ્યા છે? જો હા, સમસ્યા દરેકના જીવનમાં હોય છે. જો સમસ્યા છે તો આપણે એના વિશે કંઈ કરી શકીએ છીએ? જો એનો આન્સર હોય ના, તો પછી ચિંતા શું કામ કરવાની છે? કારણ આપણે એની માટે કંઈ જ નથી કરી શકતા. આપણે અહીંયા નિમિત્ત માત્ર છીએ. અને જો આપણા જીવનમાં કોઈ સમસ્યા નથી તો પણ આપણે ચિંતા કરવાની જરૂર છે કે ના? પણ આ સિચ્યુએશન ક્યારે આવે? જ્યારે આપણે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા હોઈએ અને ભક્તિ માર્ગ પર આગળ આવેલા હોઈએ, તો આપણને ભગવદ્ ગીતા જીવનમાં ઉતારતા આવડતી હોય તો આ સિચ્યુએશન કે આપણને જીવનમાં કોઈ જ સમસ્યા લાગે નહીં. બધું અહીંયા જે કાંઈ પણ છે બધું ટેમ્પરરી છે. શ્રીલા પ્રભુપાદજીની આપણે સ્ટોરી સાંભળેલી હતી અને આપણે જોયું કે જે પ્રમાણે ભગવાને કીધું કે જે મારો ભક્ત છે, જે મને હંમેશા સેન્ટરમાં રાખે છે, એ નિસંદેહ મારી પાસે આવે છે. અત્યારે આપણે ઇસ્કોનના કયા પણ ટેમ્પલમાં જઈએ તો શ્રીલા પ્રભુપાદજી આપણને ભગવાનના એક તો એક્ઝેક્ટ સામે કાં તો ભગવાનના ચરણ કમળ પાસે આપણને દેખાય છે, એમના દર્શન થાય છે. તો બહુ મોટું ભૌતિક જગતમાં આપણી માટે કહીએ ને કે વિટનેસ કે ભગવાને જે કીધું છે એ 100% થાય છે. એ છે કે ભગવાન જે કે છે ભૌતિક જગતમાં પણ શક્ય છે ને આધ્યાત્મિક જગતમાં પણ શક્ય છે. તો અને જ્યારે પણ તમે શ્રીલા પ્રભુપાદજીની આખી લાઈફ સ્ટોરી સમજશો તો તમને ખબર પડશે કે કેવી કેવી સિચ્યુએશન એમણે હેન્ડલ કરેલી છે. આપણી માટે તો પોસિબલ જ નથી એવી બધી સિચ્યુએશન એમની સાથે થઈ છે અને બધું હેન્ડલ કરીને 10 જ વર્ષમાં ઇસ્લામિક કન્ટ્રીઓમાં 100 કરતા વધારે ટેમ્પલનું નિર્માણ કરવું જોક નથી. આજે કેટલા પણ મોટા બિલ્ડર રહેવા દો, કેટલા પણ અમીર લોકો રહેવા દો, નથી કરી શકતા. એમને આગળ તો કશું જ નહોતું, ખાલી જ્ઞાન હતું, ભક્તિ હતી અને ભગવાન ઉપર શ્રદ્ધા હતી. બધું બરાબર થઈ ગયું છે. આજે તમે જ્યાં ક્યાંય પણ જશો આખા વર્લ્ડમાં, તમે ક્યાંય પણ ફરો તમને ઇસ્કોન દેખાશે ને દેખાશે. કદાચ કોઈ એવી જગ્યા હશે કે જ્યાં ઇસ્કોન તમને એવું લાગશે કે અહીંયાથી થોડું દૂર છે, બાકી તમને જ્યાં જશો ત્યાં તમને ઇસ્કોન દેખાશે. તો આ કોણે કરેલું છે? આ એક હિન્દુ જે ભારતીય કન્ટ્રી છે એમાંથી શરૂઆત થઈ છે. અને આપણે કહેતા શું હોય છે કે આ બધું બહારના દેશનું છે. બહારના દેશનું કાંઈ નથી, બધું ઇન્ડિયાનું જ છે. ખાલી ફરક એટલો છે કે આપણે એટલા બધા અધર્મી હતા, કે આપણે એટલા બધા અજ્ઞાની હતા કે આપણે બધું એક્સેપ્ટ ન કર્યું. અને બહારના લોકો જેમને આનું જ્ઞાન નથી, જેમને ઝીરો જ્ઞાન છે, એમણે બધું એક્સેપ્ટ કર્યું, એટલે આજે એ લોકોનું વર્ચસ્વ વધારે છે આપણી કરતા. તો આપણી માટે દુર્દૈવી કહેવાય કે આપણે બધા હિન્દુઓ છીએ ને, આપણે બધા ભારતીય, આપણી ભૂમિ છે, મહાભારત આપણા ભૂમિ પર થયું હતું. તો આપણે આ બધું મહત્વ સમજવું જોઈએ, પણ આ બધું બહારના લોકો સમજે છે. આપણે આ બધું છોડવું જોઈએ. 4 બાબત કીધી છે આપણે છોડવી જોઈએ. તો બહારના લોકો જે આ બધું કરતા ને એ લોકો છોડે છે, પણ આપણે છોડી નથી શકતા. તો આ ડિફરન્સ છે. એટલા માટે આપણા ગુજરાતીમાં એક કહેવામાં આવેલું છે કે ક્યાં ટકવું, ક્યાં છટકવું અને ક્યાં અટકવું. આ જેને ખબર પડી જાય એ જગ જીતી જાય છે. શું કીધું છે? ક્યાં ટકવું એટલે ક્યાં ટકીને રહેવાનું છે ભક્તિ માર્ગ પર. ક્યાં છટકવું તો જે આપણું પતન કરાવે છે ત્યાં છટકવાનું છે. અને ક્યાં અટકવું, આ જેને ખબર પડે છે એ જ પોતાનું કહીને આપણે ઉદ્ધાર કરી શકીએ છીએ. એટલે આ બધી બાબતો બહુ મહત્વની છે. જીવનનો પાઠ, વાસના, ક્રોધ તેમજ લોભ આત્મ વિનાશની જે રીતો છે, તેથી આપણે તેને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ધીરે ધીરે આપણે એમાં આગળ આવવું જોઈએ. અહીંયા આપણી માટે ફરીથી એકવાર આપણને અહીંયા બતાડવામાં આવેલું છે કે કન્ટિન્યુઅસ ભગવાનનું ધ્યાન કરવું, ભગવદ્ ગીતાનું વાંચન કરવું, વધારેમાં વધારે માળા કરવી અને ભગવાનનું કીર્તન અને ભોગ અર્પણ કરીને આપણે પ્રસાદી લેવી. તો આનાથી ધીરે ધીરે આપણે શુદ્ધિ તરફ વધીએ છીએ. આપણા અંદર શુદ્ધતા વધતી જાય છે અને ભગવાન પ્રત્યે આપણને પ્રેમ વધતો જાય છે. અહીંયા કીધું છે કે હરે કૃષ્ણ મહામંત્ર ચેન્ટ કરતું રહેવું જોઈએ. સૌથી પહેલા આપણે પંચતત્વ મંત્ર ચેન્ટ કરતા હોઈએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. અને પછી આપણે જે ચૈતન્ય મહાપ્રભુએ આપણને જે મહામંત્ર આપેલો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ સૌ વૈષ્ણવને. હરે કૃષ્ણ. તો હું આશા રાખું કે તમને આજનો અધ્યાય સમજાણો હશે. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, भगवद गीता की जय, श्रील प्रभुपाद की जय, सद्गुरुदेव की जय। हरे कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 राम